Good morning. This is Somil, and welcome to Real Talk with Roma, our expert Roma Pithadiya. And let me talk to you a little bit about Roma's background. She has an impressive background, and she's the CEO and founder of Affordable Insurance and Financial Services with over 16 years of experience in financial services. She's a $1 million roundtable qualifier for 2018 and 2019. She's got Code of the Table in 2020. She also has Red Shoes Club 2020. She's 4 times leadership conference qualifier, multiple Agent of the Month award, Agent of the Year award for 2018, 2020. She's a wholesaler in financial services and an expert in wealth management, tax-free guaranteed income, and tax-free lifetime retirement. Welcome to Real Talk with Roma. Roma? હેલો હાય થેન્ક યુ સમીલ થેન્ક યુ ફોર ગિવિંગ મી ધીસ ઓપોર્ચ્યુનિટી. આજે સબ્જેક્ટ કર્યો છે તે બહુ સરસ છે, કારણ કે એસ્ટેટ પ્લાનિંગ એ કોઈ એક દિવસનો ઇવેન્ટ નથી, એ ઓનગોઈંગ પ્રોસેસ છે. જેમ કે આપણે કારનું મેન્ટેનન્સ એવરી યર રજીસ્ટ્રેશન કરાવવું પડે છે ને, એવરી યર ટેક્સ રિટર્ન ભરવું પડે છે ને, એવરી 3 મહિને કારનું મેન્ટેનન્સ કરાવવું પડે છે. સેમ એટલીસ્ટ વર્ષે એક વખત એસ્ટેટ પ્લાનિંગને પણ અપડેટ કરવું બહુ જ જરૂરી હોય છે. Absolutely. So that's a giveaway. Today's topic. આજનો અમારો ટોપિક છે 7 steps of estate planning. આપણે શું હોય કે estate planning sometimes આપણે સાંભળીએ તો બહુ confusing લાગે કે બહુ મોટું લાગે. But once you break it down into steps, it becomes very easy. And when a professional is holding your hand and guiding you, it becomes even more easier. So today's topic, like I said, is 7 steps of estate planning. And like Roma said, આ છે ને એકવાર કરવાનું કામ નથી. આ તમે દર વર્ષે તમે જેમ ગાડીનું મેન્ટેનન્સ કરતો, કેમ કે તમારી જીવનની પરિસ્થિતિઓ બદલે છે. Right, your business changes, your employment changes, your age changes, your health changes, your heirs change, all those things. So actually dar varshe ekvar, it's an ongoing process. It doesn't take a lot of time, but in unfortunate event, it saves you a ton of worry, time, and money. Right, so it's very important to do this planning. So let's talk about the first step. Roma, what's the first step in estate planning? ફર્સ્ટ સ્ટેપ એસ્ટેટ પ્લાનિંગ મીન્સ જો જનરલી છે ને બધાએ પહેલું હાઉસ લીધું હોય ને કિડ્સ થાય ને એટલા માટે છે ને લાઈફ ઇન્સ્યોરન્સ લેવાનું ચાલુ કરી દીધું હોય, તો લાઈફ ઇન્સ્યોરન્સ કે પહેલું ઘર ખરીદ્યું કે ત્યારથી લાઈક લોકોની લાઈફની જર્ની ચાલુ થાય છે. રાઈટ, તો જેવી જર્ની ચાલુ થાય એટલે એઝ સુન એઝ પોસિબલ પ્લાનિંગ માટે તૈયારી કરી દેવી જોઈએ, કે જેથી કરીને પછી 1 by 1 એની અંદર જે કંઈ આપણા ઓનગોઈંગ પ્રગતિ થાય તે પ્રગતિને પણ આપણે અંદર એડ કરતા જઈએ. એટલે આ બધું એસ્ટેટ પ્લાનિંગ એ કેવું છે ભાઈ, કે બધાના માટે છે. ચાહે તમારી પાસે એક ઘર હોય, 4 કાર હોય, 2 કાર હોય, કે 22 નવા બિઝનેસો હોય, કે 50 હોટલોના માલિક હોય, કે 10 ગેસ સ્ટેશન કન્વીનિયન્સ સ્ટોરના માલિક હોય, બધાના માટે એસ્ટેટ પ્લાનિંગ તો જોઈએ જ. કોઈકના માટે ઓછા ટ્રાન્ઝેક્શન હોય, કોઈકના માટે વધારે ટ્રાન્ઝેક્શન હોય, પણ જેવું ચાલુ થાય તેવું કરતા રહીએ તો એડઅપ જસ્ટ લાઈક આખું ઘર એક દિવસે સાફ કરવા જઈએ તો આપણને વાર લાગે, રાઈટ? પણ પછી રોજે રોજનું ક્લીનઅપ કરતા રહીએ, એમાં બી ઓનગોઈંગ છે, રાઈટ? આપણે કઈ નથી મૂકી દેતા કે ચાલો ભાઈ આપણે ઘર સાફ કરી નાખ્યું, કામ પતી ગયું. કેમ રોજે સવારના પોરમાં કચરો વાળવો પડે છે? કેમ આપણે રોજે સવારમાં વાસણ સાફ કરવા પડે છે, કિચન સાફ કરવું પડે છે? લાઈફ પણ એવું જ છે ભાઈ. સો એમાં પણ આવી રીતે પહેલું સ્ટેપ છે કે બધી ઇન્ફોર્મેશન ભેગા કરીને એક પેપર ઉપર મૂકો. Perfect. So that is, like you said, it's an ongoing process. Home maintenance, home cleaning is just like estate planning, right? It's an ongoing thing. Ek baar kar le to pati nahi jaye. Let's talk about the second step. Second step actually is where we talk about the beneficiaries and stuff. So let's talk about the second step. સેકન્ડ સેમ, કારણ કે આપણે જો ઘર લીધું છે પણ જો એની અંદર જો આપણે બેનિફિશિયરી ના મૂકીએ, કે બેંક એકાઉન્ટ હોય ને એની અંદર બેનિફિશિયરી ના મૂકીએ, લાઈફ ઇન્સ્યોરન્સ કે એન્યુઇટીઝ લીધા હોય એની અંદર જો બેનિફિશિયરી ના મૂકીએ તો કોને જશે, કેવી રીતે ખબર પડશે લોકોએ? અને જો બધું ઓન ટાઈમ ના કરીએ તો બની શકે કે પ્રોબેટમાં પણ જાય, તો તે ટાઈમ દરમિયાન એ લોકોને તકલીફ, છોકરાઓને જ તકલીફ પડે. અને છોકરાઓને કશું ક્લ્યુ જ ના હોય, આદત જ ના પાડેલી હોય. આપણે જો ઘર ક્લીન કરવાનું આપણે પહેલેથી નાના છોકરા હોય ત્યારથી આદત પાડીએ છીએ કે નહીં? એવી રીતે એસ્ટેટ પ્લાનિંગમાં પણ છોકરાઓ ભલે 10-12 વર્ષના કે 8 વર્ષના પણ છોકરાઓ હોય, છોકરાઓને ખબર હોવી જોઈએ કે મમ્મી ડેડી એસ્ટેટ પ્લાનિંગ માટેની આજે મીટિંગ છે.
સાચી વાત, એટલીસ્ટ એટલી ખબર હોવી જોઈએ. સાચી અને વાત. તો શું કે ઓનગોઈંગ પ્રોસેસ પરથી એ પ્રમાણે બેનિફિશિયરી પણ ચેન્જ થાય. દીકરી આજે આપણી પાસે છે, પરણીને સાસરે ગઈ, વહુ આવી, જમાઈ આવ્યા, એડ કરવું છે, માઇનસ કરવું છે, એટલે બેનિફિશિયરીને પણ ઓનગોઈંગ ચેન્જીસ કરવા જરૂરી છે. એબ્સોલ્યુટલી. તમે આપણે વાત કરી ને કે ઘર લેવું, ઇઝ એક્ઝેક્ટલી લાઈક દેટ. તમે ઘર લીધું હોય, ચલો તમે 4 બેડરૂમ કે 8 બેડરૂમનું ઘર લીધું હોય, બટ ઈચ રૂમ હેઝ અ પર્પઝ. એમ નહીં કે બધા જેને જ્યાં જવું હોય ત્યાં જતા રહો. આ કે આ લિવિંગ રૂમ, આ ડ્રોઈંગ રૂમ, આ એની રૂમ, આ આપણી રૂમ. એસ્ટેટ પ્લાનિંગ ઇઝ જસ્ટ લાઈક દેટ. તમારી એસ્ટેટમાં તમારી ગાડી હોય, ઘર હોય, બિઝનેસ અકાઉન્ટ્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ્સ હોય, બધું હોય. So you basically assign that this investments, this percentage goes here, this percentage goes there. One of the biggest asset that most people have, Roma, is real estate, and it's very important to have. In fact, મારે આજે last week જ મારે થયું હતું. I got a portfolio of 150 rental units. The owner passed away. $8 million no portfolio છે, અને it's a mess, and they're trying. There is attorneys involved, and generally when these kind of things happens, when attorneys get involved because you don't have a valid will or an estate planning document that is current, then it benefits the other parties who are coming in, because now they're liquidating it, and it's too late. Sometimes a stitch in nine saves nine. આપણે કહીએ ને, stitch in time saves nine. Exactly. Let's talk about the third step of estate planning, which concerns real property. રાઈટ. અને જે રિયલ પ્રોપર્ટી છે, ધારો કે હવે બાય સેલ એગ્રીમેન્ટ હોય, હવે તમે અત્યારે કીધું તેમ, રાઈટ, કે કોઈ એક ખાલી યુનિટ હોય, પણ તે એક જ કોમર્શિયલ પ્રોપર્ટી હોય, પણ 140 યુનિટની કે 10 યુનિટની કે 5 યુનિટની પ્રોપર્ટી આપણે ખરીદી હોય, તો તેની અંદર જો બેનિફિશિયરી ના મૂક્યા હોય તો ખબર કેવી રીતે પડે? પછી ઘણી વખત આપણે પાર્ટનરશિપ કરતા હોય છે, 2-3 પાર્ટનરો હોય છે. હવે પાર્ટનરોની પણ પાર્ટનર આજે છે તો આજે એ કશું કરી શકે, પણ જ્યારે બાય સેલના એગ્રીમેન્ટ તમે કરેલા હોય ને તે ટાઈમ દરમિયાન આપણને કંઈક થઈ ગયું તો આપણો શેર કોણ વેચી શકે બીજા પાર્ટનરને? તો આપણી પાછળ આપણા બેનિફિશિયરી મૂકેલા હોય તો એ લોકો આપણો શેર યા તો પોતે રાખે અને કન્ટિન્યુ પાર્ટનરશિપ રાખે, અથવા તો હવે કારણ કે આમાં શું થાય સૌમિલભાઈ, લાઈક એક્ઝામ્પલ, તમને ને મારી, તમારી ને મારી પાર્ટનરશિપ છે, રાઈટ? તમને ને મારે સારું ફાવે છે, વેવલેન્થ સારું ફાવે છે, તો આપણે બિઝનેસને ગ્રો કરીએ છીએ. પણ આજે તમારા સ્પાઉસ અને મારા સ્પાઉસ એમના ડિફરન્સ ઓફ ઓપિનિયન હોય, અને જો બિઝનેસને આપણે રાઈટ ડિરેક્શનમાં ના લઈ જઈએ તો બની શકે કે નેગેટિવ થાય, અને એ ધંધામાં મજા ના આવે. તો તેના કરતા આપણી પાછળ જે આપણા બેનિફિશિયરી હોય એની પાછળ કાયદેસરના એ લોકોના નામ ને બધું લખેલું હોય, તો એ લોકો થર્ડ પાર્ટીને વેચી શકે, યા તો આપણા પાર્ટનરને વેચી શકે, કે એમને જેમ કરવું એમ કરી શકે. પણ અંદર જો નામ નાખ્યા હોય તો એ વ્યક્તિને ઓથોરિટી આવે તો તમે વેચી શકે, નહીતર પ્રોપર્ટી પ્રોબેટમાં જાય. એક્ઝેક્ટલી. અને પ્રોબેટમાં એકવાર ગઈ પછી યુ લૂઝ કંટ્રોલ. એક્ઝેક્ટલી. અને પછી એન્ટરની કરવા, અને પછી ટાઈમ કાઢવો, અને પછી બધા કામ આપણે સાઈડ પર કરીને એની પાછળ લાગવું, ઇટ્સ કોઝિંગ ડિપ્રેશન. It causes a lot of problems. In fact, this property probate जब मैं बात करता हूँ, तो this is a 2 apartment complexes, 154 units, about $8 million worth. And when we evaluated, the property ran down. 8 million though, and it is performing. When we ran through the numbers, the property, based on its current financial asset, current ROI, doesn't fetch more than 4 million price. Imagine, a person has worked all his life, कड़ी मेहनत કરીને એમને બનાઈ છે asset, but they passed away using for an unfortunate event. They passed away, and the heirs were not taking care of the property. It ran down, and અને એ જ થાય, જે પાસ્ટ હવે થઈ જાય અને પછી જો પ્રોપર વ્યક્તિનું નામ અંદર બેનિફિશિયરીનું નામ નાખ્યું ના હોય, એ પ્રોબેટમાં થાય. ગવર્મેન્ટે નક્કી કરવાનું કે કોનું છોકરું કયું ને કોનું છોકરું કયું. અને તમને તો ખબર કે ઘણી વખત યુ નો લાઈક સેકન્ડ મેરેજ, થર્ડ મેરેજ, પ્રીવિયસ મેરેજના કિડ્સ, નવા મેરેજના કિડ્સ, કોને શું કરવું એ બધું ઘણી વખત આપણે પોતાના કિડ્સ આપણી જો ટેક કેર ના કરી શકતા હોય તો બની શકે આપણે એડપ્ટ કરેલા હોય કિડ્સ. સો મેની થિંગ્સ. Right. Let me ask you a question, Roma. Can you give out your information? And before we do that, how much do you charge for estate planning? Do you charge? What's the service? Like, let's go into that one. Question. That is a great question. As a financial advisor, I am already doing their life insurance and education and health insurance and all that things. It is one of my duty to I have to sit down with my client at least once a year. And just like a clean up the house, let's clean up the papers.
It's very important to organize a paper. So it is our duty, because I am the financial advisor for that family. મારું કામ ત્યાં પતિ નથી જતું કે યસ લાઈફ ઇન્સ્યોરન્સ લખી નાખ્યો કે હેલ્થ ઇન્સ્યોરન્સ લખી નાખ્યો કે એમ્પ્લોયી બેનિફિટ આપી દીધા એટલે કામ પતી ગયું. ના, ઇટ ઇઝ માય ડ્યુટી કે ongoing any kind of changes હોય તો I have to remind them. That is my duty, and it is their duty to have to give me time to sit down at least once a year, at least one hour. And how could they I contact don't you? charge for that, because they are my client. I build relation, and that is each and every. જ્યારે આપણે એક પ્રોમિસ કરતા હોઈએ છીએ એઝ અ ફાઇનાન્શિયલ એડવાઇઝર કે હા, આ બધી વસ્તુ મને નોલેજ છે અને તમને મારી પર ટ્રસ્ટ છે એટલે તમે મારી જોડે લાઈફ ઇન્સ્યોરન્સ લો છો, હેલ્થ ઇન્સ્યોરન્સ લો છો, એસ્ટેટ પ્લાનિંગ કરાવો છો, તો ઇટ ઇઝ મારી ડ્યુટી છે કે હવે પછી આગળનું કાર વાળા કાર આપી દે છે, રાઈટ, પણ અંદર ચોખ્ખા શબ્દોમાં લખે છે કે યુ હેવ ટુ ડુ ધ મેન્ટેનન્સ, અને ના કરો તો મોકલે છે, રાઈટ, કાર રજીસ્ટ્રેશન દર વખતે નોટિસ આવે છે. તો હા, આ પણ એઝ અ ફાઇનાન્શિયલ એડવાઇઝર આ અમારી ડ્યુટી છે. બીજા ફાઇનાન્શિયલ એડવાઇઝરનું તો આઈ ડોન્ટ નો, બટ ઇટ ઇઝ માય ડ્યુટી, and my duty is a priority to my client. Make sure they are safe and organized on the paper. Perfect. And you don't charge anything. This is complimentary on the house. This is a service that you're doing. ઘણા લોકોને એવું હોય છે ને, ઘણા બિઝનેસમાં વન એન્ડ રન, એક ટ્રાન્ઝેક્શન કરી દીધું પછી ભાગો, પછી જે થવાનું હોય થવાનું, બીજાનું આપણું તો કમિશન આવી ગયું એટલે નીકળી ગયા. બટ યોર્સ ઇઝ નોટ લાઈક દેટ. યોર્સ ઇઝ અ relationship business. Yours is a lifetime and long-term business, because you're a financial planner, wealth management services તમે offer કરો છો. That just doesn't happen one time. એક વર્ષનું કામ નથી ને એક ટ્રાન્ઝેક્શનનું કામ નથી. That is an ongoing thing, and you offer that. Let's give your contact information, Roma. 972-693-3315, અને આપણી વેબસાઇટ પણ છે www.AIFSGroupByRoma.com. AIFSGroupByRoma.com. And for folks who are listening in, we also have the 7 steps PDF document for you to download as a blueprint. તો તમે આજે તમે સાંભળો છો, આ વિડીયોમાં તમે સાંભળો છો, but તમને અગર જોઈતું હોય, some people learn better when they see, some people learn better when they read. We have both of them for you. Towards the end of the video, I'll send you a link as to where you can go and download that 7 steps of estate planning blueprint. That will also help you to discuss. And that brings us to the fourth point. Okay, how do you enable the family to make decisions? How do they all come together to help with the decisions, which is the fourth step of the financial estate planning? અને ફોર્થ સ્ટેપમાં એવી રીતનું થાય કે ભાઈ લાઈક ઘણી વખત આપણે એમ કહીએ કે લાઈક ડિફરન્ટ રીતે અગર જો આપણે કહેતા હોઈએ તો બેનિફિશિયરી કે મેડિકલ ડિસિઝન ફેમિલી મેમ્બર કોઈ હોય નહીં કે જે ડિસિઝન લઈ ના શકતા હોય. હવે 18 વર્ષનો છોકરો હોય તો એ પોતાના પર ઓન છે, એ કઈ પણ પ્રકારનું મેડિકલ ડિસિઝન લેવાનું હોય તો હા, એટલીસ્ટ કાકાનું, મામાનું, ભાઈબંધોનું, દોસ્તારોનું, ડોક્ટરોની સાથે કન્સલ્ટ કરીને એટલીસ્ટ સમ ડિસિઝન લેવાના હોય તો તે લઈ શકે. એટલે પાવર ઓફ એટર્ની છે, ફાઇનાન્શિયલ પાવર ઓફ એટર્ની છે, મેડિકલ પાવર ઓફ એટર્ની છે, એવી રીતની કોઈ પણ પ્રકારની ફાઇનાન્શિયલ એટર્ની હોય તો જ્યારે ફેમિલી મેમ્બર ડિસિઝન લેવા માટેના આપણે પોતે આપણા પોતાના ડિસિઝન લેવા માટે રેડી ના હોઈએ અથવા તો ના કરી શકતા હોય કે કોમામાં ગયા કે સ્ટ્રોક આવ્યો કે સમથિંગ, તો દેન આપણી રિસ્પોન્સિબિલિટી કોઈ પણ પ્રકારનું મેડિકલ ટ્રીટમેન્ટ કરવાની જવાબદારી શું કરવું આગળ તે આપણા ફેમિલી મેમ્બરની છે. તો તે રીતે અગર જો પાવર ઓફ એટર્ની, મેડિકલ પાવર ઓફ એટર્ની કરી હોય, ચાહે પછી એ ફ્રેન્ડ સર્કલની હોય કે ગમે તેની હોય કે જેની પર આપણને ટ્રસ્ટ હોય કે આપણી હેલ્થનો કોઈ વ્યક્તિ ખરાબ ઉપયોગ નથી કરવાનો, તો તે પાવર ઓફ એટર્ની ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જ્યારે ફેમિલીમાં કોઈ ડિસિઝન મેકર ના હોય ત્યારે. Perfect. And a power of attorney, like you said, it's a very powerful document that you can trust. And it's only assigned to the person you trust. તમે જે ભરોસાવાળો માણસ હોય કે જે ભરોસાવાળો family member હોય, that person becomes a power of attorney, or that claims a power of attorney when you are not in a position to make the decisions. Perfect. રાઈટ. અને ઘણી વખત આપણે જો સીપીએ હોય તો સીપીએ આપણા લાઈક એ સીપીએની સાથે આપણા સારા રિલેશનો હોય તો એ ફાઇનાન્શિયલ ડિસિઝન લેવા માટે એ આપણને કામ આવતા હોય, કારણ કે એનો બેસ્ટ ઇન્ટરેસ્ટ આટલા વર્ષોથી આપણે એક રિલેશન બિલ્ડ કર્યા છે. જસ્ટ લાઈક હું ફાઇનાન્શિયલ એડવાઇઝર છું એમ સીપીએને પણ આપણામાં ઇન્ટરેસ્ટ હોય તો તમને જેની પર ટ્રસ્ટ આવે તે વ્યક્તિને તમે
પાવર ઓફ એટર્ની આપી power શકો. of attorney આપી શકો. And financial power of attorney, medical power of attorney, and different powers of attorney. So they can definitely contact Roma for that one. And a power of attorney is a legal document that you would have, and Roma will also, if you have an attorney, Roma will guide your attorney to see how to prepare that. If you don't, Roma will actually have an attorney who will prepare based on your current needs. So કેમ કે રોજનું રોજ દિવસના needs change થતી જાય છે, and based on that you have to keep that current too. Let's talk about the fifth benefit, the fifth step of estate planning. And this is a very vital step. A lot of people don't understand the concept of a living trust and what are the benefits of a living trust. If you can talk about the fifth step. રાઈટ, લિવિંગ ટ્રસ્ટ ઇઝ જનરલી કેવું ખબર છે કે લિવિંગ ટ્રસ્ટ જે લો કે ખાલી એકાદું હાઉસ કે એકાદી કાર હોય તો બની શકે કે એ વ્યક્તિને લિવિંગ ટ્રસ્ટની એટલી બધી જરૂર ના હોય, અને તો પછી વિચારે કે ભાઈ હા ખોટા ખર્ચા કરવા એ બરાબર છે, એઝ અ બેનિફિશિયરી તરીકે નામ મૂકી દીધું હોય તો ચાલે. પણ પછી જ્યારે કોમર્શિયલ પ્રોપર્ટી ખરીદીએ કે આવી રીતે રેન્ટલ પ્રોપર્ટીઝ ખરીદે કે પાર્ટનરશિપમાં કર્યું હોય ને બાય સેલ એગ્રીમેન્ટ કર્યું, ધેટ મીન્સ હાયર નેટવર્થ વ્યક્તિઓને, ઇન્ડિવિજ્યુઅલ હોય કે બિઝનેસ વાળા હોય, તે લોકોને લિવિંગ ટ્રસ્ટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એને સ્પેશિયલી ફોર હાઈ નેટવર્થ વ્યક્તિઓને, કારણ કે એની અંદર બધું જ લખેલું હોય છે કે કોણે શું કેવી રીતે કરવું ને કેમનું કરવું ને બધું. ઇટ્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. યા. And high net worth, like you said, and high net worth is a factor of time and economy. Sometimes people who have held stock, like Tesla, we just saw Tesla, right? All of a sudden he had 40 billion. He became the richest man in the world because 1 year and the whole thing changed. Exactly. And high net worth individual sometimes also depends on what your investments are. If it's a real property, if it's equity investments like stock markets or bonds or equities or metals or anything that you have, that happens. So let's talk about the sixth step. Why should everyone have a will? Right. See, અને that is the most important question, સૌમિલભાઈ. કારણ કે આમાં કેવું થાય છે, હમણાં અમે લાઈક સત્સંગમાં ગયેલા હતા. ઓકે, અને એ દાદા સત્સંગમાં તો સત્સંગ કરવાનો હોય, રાઈટ? આ બધી ફાઇનાન્સની બને એ બધી પ્રોપર્ટીની એ બધી વાતો ના કરવાની હોય, રાઈટ? પણ એ દાદા કેટલા બંધ થયેલા હશે કે જેથી કરીને પોલોજી એમણે કર્યું ને બધાની વચ્ચે ઊભા થઈને એમણે કીધું કે હે મિત્રો, બધાને લાસ્ટ વિલ તો હોવું જ જોઈએ. શું કામ? કારણ કે જો એ દાદા છે ને, અહીંયા એમના દીકરા અને વહુ બંને મિલિયનર ડોક્ટર્સ, તમે બિલીવ કરશો, ડોક્ટર્સ. ઓકે, એસ્ટેટ, બહુ મોટું એસ્ટેટ ઓવર હિયર. દાદા ને બા પણ ત્યાં ઇન્ડિયામાં સક્ષમ હતા, અને એ લોકોને કઈ અહીંયા દૂધે રાંધે ને ઘીએ જમે ને એવી રીતની સરસ પરિસ્થિતિ હતી. કોઈ દિવસ એમણે મજૂરી કરેલી નથી, અને એ પરિસ્થિતિ એવી આવી કે આ ભાઈને એમના દીકરાએ ને વહુએ વિલ નહોતું કર્યું અને કાર એક્સિડન્ટ થયો. જેમ તમે અત્યારે કીધું, અચાનક એક્સિડન્ટ થયો અને શું પરિસ્થિતિ થઈ, રાઈટ? એવી રીતે એમને અચાનક, અને હસબન્ડ વાઈફ અને એક છોકરી પાસ્ટ હવે થઈ ગઈ એક્સિડન્ટમાં, રાઈટ? હવે ખાલી એક છોકરી બાકી રહી. હવે છોકરી 12-13 વર્ષની. અહીંયાનો જન્મ ને અહીંયાનું સ્કૂલ ને એજ્યુકેશન ને બધું અહીંયાનું. હવે છોકરીને ઇન્ડિયા ફાવે નહીં, અને દાદાએ અહીંયા આવવું પડ્યું. બાને ત્યાં ઇન્ડિયામાં મૂકીને દાદાએ અહીંયા આવવું પડ્યું ને દીકરીની ટેકર કરવા માટે મોટલમાં ફ્રન્ટ ડેસ્કની જોબ કરવી પડી. જે દૂધે રમે ને ઘીએ જમે, દૂધે રાંધે ને ઘીએ જમે, એટલી સારી પરિસ્થિતિ વાળા દાદાએ 12 કલાક ફ્રન્ટ ડેસ્ક ઉપર ઉભા રહીને કામ કરવું પડ્યું, અને એ છોકરીને રેસ કરી. 3 ડેથ. આ બોડીને યુએસ ગવર્મેન્ટે અહીંયા આવવા માટેનું બધું સગવડતા કરી, પણ પ્રોપર્ટી બધી જતી રહી પ્રોબેટમાં, કારણ કે લાસ્ટ વિલ કરેલું નહોતું. એટલે લાસ્ટ વિલ ચાહે $100 હોય કે $100,00,000 હોય, લાસ્ટ વિલ એ બહુ જરૂરી છે. લાસ્ટ વિલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આપણે કે ને કે આપણે હવે એવા ટાઈમમાં આપણે જઈએ છીએ કે કોરોના હમણાં તો ચાલે છે, પછી વેક્સિનો આવી ગઈ છે, ચલો, બટ ઘણા લોકોને, બધા, every single one of us has a person that we know personally who is not here anymore. And last year this time they were not thinking that they won't be here. And we live in a very tumultuous times right now. Last will, it is not a very આમ બહુ ખુશીનો ટોપિક નથી, બટ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. એસ્પેશિયલી કંઈ થઈ જાય, કલ હો ન હો, રાઈટ? આપણે કહીએ ને કે કાલે કોણે જોયો છે, કાલે કોણે જોયો છે, રાઈટ? લાસ્ટ વિલ તમને અગર
વ્યવસ્થિત રીતે તમે કરી રાખો તો દેટ ઇઝ જસ્ટ લાઈક યોર ઇન્સ્યોરન્સ પોલિસી, કે કાલે ઉઠીને કંઈ આપણને થાય, ભગવાન કરો ના થાય, કે કંઈ થઈ ગયું, ચલો અચું, એટલીસ્ટ your family will not have to go through the court process and everything. અને તમે જેમ કીધું કે દાદાને ત્યાંથી બાને મૂકીને પછી અહીંયા આવીને પછી જે એમને તકલીફો સહી હશે ખાલી એ જ જાણશે, રાઈટ? And that could have been avoided, and that couple did not know that they will be meeting with an accident. અગર એમને ખબર હોત તો એ લોકો બધું કરીને જ ગયા હોત. બટ અમુક વાર છે ને આપણે જેટલા તમે સક્સેસફુલ બિઝનેસમેન હો કે સક્સેસફુલ પ્રોફેશનલ હો તો અમે છે ને ઘણી વાર એ કરીએ છીએ કે યાર અમે પછી કરીશું. Takes an hour. Takes 1 hour to get this thing done, and that 1 hour will save years and years and years of agony in case of an unfortunate event. Definitely have to do that. So that, let me bring to the 7th step. કે ઘણા લોકોને છે ને આનું ફિયર હોય છે, ફિયરથી લોકો બહાર રહીને કહેતા નથી. So it is very important when you have a fear, one of the best things to do at that time is talk to a professional. આજે તમને અગર ટેક્સનું કંઈ થયું હોય, talk to a CPA, કંઈ લીગલનું, talk to a professional who handles that day in, day out. What is the importance of speaking to a professional when it comes to estate planning, Roma? That's another great question. Okay, આપણે એમ સમજીએ છીએ કે ના યાર કોણ ખર્ચે $2,000-3,000, જવા દો ને, અમારે તો બધું કંઈ નથી કરવું. પણ યાર એની અંદર લીગલ લેંગ્વેજ હોય, આપણે જાતે કરીએ તો આપણને લીગલ લેંગ્વેજ આવડે નહીં, અને પછી જેને ટ્રસ્ટી તરીકે મૂકીને ગયા હોય કે વિલમાં ગયા હોય તો તે ચાઉ થતા વાર ના લાગે. ગમે તેટલું હોય તો એ પ્રોફેશનલ લોયરની લેંગ્વેજથી એમણે જે બનાવેલું હોય તો ના તો આપણા ફ્રેન્ડ સર્કલ કશું લઈ જાય કે ના IRS વાળા લઈ જાય. જો ટ્રીકી લેંગ્વેજ હોય તો IRS વાળા કે અમારો ભાગ, પેલા કે અમારો ભાગ, અને આ બધું હેસલ કરવું તેના કરતા એક વખત પ્રોફેશનલ ફાઇનાન્શિયલ એડવાઇઝર CPA ને ખબર છે કે એને ટેક્સ કેવી રીતે તમને હેલ્પ કરવાનો છે બચાવવા માટે, એટર્નીને ખબર છે કે આમાં કઈ લેંગ્વેજ વાપરવાની છે કે જેથી કરીને ના ટ્રસ્ટી આપણા ખુદ ના કરેલા એ પોતાની જાતે ગેમ ના રમી જાય કે ના IRS વાળા પોતાની રીતે જેમ સમજવી એમ લેંગ્વેજ સમજીને ગેમ ના રમી જાય. અને આપણા છોકરાઓને જેના માટે આપણે કર્યું છે અને આટલું ભેગું કર્યું છે, આજે આપણે કમાયા, આટલું હાર્ડ વર્ક કર્યું, રાઈટ? પૈસો બચાયા પછી રીઇન્વેસ્ટ કર્યો, અને હવે કોઈ આવીને ચાઉ કરી જાય તો તે કેવી રીતે આપણને પોસાય? એટલે એક વખત આપણે ફાઇનાન્શિયલ એડવાઇઝરોની રીતે કરીને એક ડોક્યુમેન્ટ કર્યું હોય, પછી ભલે ને ઓનગોઈંગ ચેન્જીસ આપણે જાતે કરીએ કે ભાઈ આ કાર વેચી તો ચલો કાઢી નાખી, આ ઘર લીધું તો ચલો એડ કરી નાખ્યું, આ પ્રોપર્ટી લીધી તો ચલો એડ કરી નાખ્યું, આ પ્રોપર્ટી વેચી તો ચલો માઇનસ. પછી પાછળથી સેકન્ડ અને થર્ડ એન્ડ ફોર્થ રિન્યુઅલ વખતે આપણે જાતે કરીએ તો ચાલે, પણ પહેલી વખતનો લેંગ્વેજ પ્રોફેશનલ, બીકોઝ એટર્નીને ખબર છે કે એમણે કઈ લેંગ્વેજ વાપરવાની છે, એમને ખબર છે કે કયો સ્નીકી વિન્ડો છે કે જે IRS એની પર ત્રાટકશે, કે આપણું ફ્રેન્ડ સર્કલમાં બીજા કોઈ ટ્રસ્ટીઓ અંદર અંદર જો મળી ગયા અને આપણું બધું બદલી નાખ્યું. આ બધું મહત્વની વસ્તુ છે. સાચી વાત. Always, safe than sorry. Exactly. Absolutely. So that is incredible. રજીસ્ટ્રેશન કરાવીએ છીએ તો કેમ ફટાક દેખાને $50 ખર્ચીએ છીએ, દર 3 મહિને મેન્ટેનન્સ કરાવવાનું હોય છે, ત્યાં કેમ આપણે $100 ગણતરી માંડો, ગણતરી માંડો. એ ગણતરી તમે જો માનશો ને, જે વ્યક્તિ આટલું કમાય છે ને ભાઈ, જો $1,500-2,000 અને મેન્ટેન કરવા માટે જો ના ખર્ચે, એ કામનું નથી. $50 કાર માટે તમારે $800,000 ખર્ચવા પડે છે દર વર્ષે, તો પછી આ તો યાર મિલિયન્સ ઓફ ડોલરની પ્રોપર્ટી છે, લાખો ડોલરની પ્રોપર્ટી છે, એમાં તો પછી આપણે કરવું જ પડે ને. એક્ઝેક્ટલી, ઇટ્સ કોસ્ટ ઓફ ડુઇંગ બિઝનેસ, લાઈક ધીસ હે ને, કે ઇટ્સ કોસ્ટ ઓફ ડુઇંગ બિઝનેસ. તમારા જે રોજના ખર્ચો હોય એમાં એન્યુઅલ એક્સપેન્સ તરીકે આ ગણી કાઢો. કેમ કે તમે અગર કોઈ સારા ઘરમાં રહેતા હોય, તમારું ઘર હોય, પ્રોપર્ટી ટેક્સ તમે ભરો છો, HOA તમે ભરો છો, થિંક ઓફ ઇટ ધેટ ધીસ એઝ one umbrella that protects everything else that is under it, right? આજે તમને અગર કઈ hailstorm થયો, તમારો roof is what is protecting your family. Think of estate planning, talking to a professional, doing it the right way, dotting all the I's and crossing all the T's. Think of it that you're protecting everything that is in the nest.
and it's a one-time thing that you will have to plan it, do it properly, and then you can make adjustments. Like Roma said, તમે adjustment કરી શકો છો. So and there is a lot more to estate planning than what we covered in today's segment. So Real Talk with Roma, we bring topics which are relevant to you, and we also have a PDF download, a 7-step blueprint for you to review that, and you at your leisure sit down with your spouse and say, you know what, हमें आ करनी चाहिए, हमने आ करना चाहिए. Sit down, go through that, pick up the phone, then call up Roma, and she is there to guide you. Give your contact information, Roma, one more time, please. 972-693-3315 અને આપણી વેબસાઇટ છે www.AIFSGroupByRoma, Affordable Insurance Financial Services Group.com. And when you contact Roma, if you get a voicemail, leave a voicemail, but she definitely responds to all the texts before the end of day. So if you call and if the voicemail is full, do text her because she's a very busy. She's got 16 years of experience. She's got hundreds and hundreds of clients for insurance needs, business insurance needs, anything related to wealth management and financial planning for tax-free retirement, lifetime of tax-free retirement income. She's a very busy professional, but she will create time for you if you create time for your family. That's her commitment. And it's just like a give and take, Soumilbhai. તમે મને અડધો કલાક આપો, હું તમને અડધો કલાક આપું. Let's sit down and finish the things. Perfect. Thank you so much, Roma. And with that, any last thoughts you have for today's show? That's all. Okay, but get a time and let's gather the information. And need to be done. Perfect. And like she said, 7 steps of estate planning. I will have the download link for you, and do pick up the phone, give her a call if you have any questions. Set up a time on the calendar, and we'll see you next week on a different topic on Real Talk with Roma. Thank you so much. જય શ્રી કૃષ્ણ. રોમા, અમે 2016માં ડિટ્રોઇટથી મૂવ થઈને અહીંયા આવ્યા રહેવા માટે. ત્યારે વી વેર સો સ્કેર્ડ અને વી વેર લુકિંગ ફોર સમ ગુડ હેલ્થ ઇન્સ્યોરન્સ એજન્ટ, ડોક્ટર્સ એન્ડ સો મેની અધર થિંગ્સ વી હેવ ટુ રિએસ્ટાબ્લિશ. એવામાં મારા GSS પ્લેનોમાં રોમા એની સ્પીચ અપાવી અને એણે આવીને એની કંપની શું શું કામ કરી રહી છે અને કેવી રીતે છે બધું બહુ સરસ રીતે સમજાયું ડિટેલમાં. અને અમને વી વેર ઇમ્પ્રેસ્ડ અપોન ધેટ. પછી તરત જ અમે એને ત્યાં મળ્યા અને બીજા દિવસની એપોઇન્ટમેન્ટ લીધી. એ ઘરે આવી અને મારી સાથે 3 કલાક બેસીને બધું જ સુંદર રીતે સમજાવ્યું અને સારા અને ખરાબ પાસા બધા બતાવ્યા ઇન્સ્યોરન્સના. અને અમને ખરેખર એટલું બધું એફોર્ડેબલ ઇન્સ્યોરન્સ આપ્યો કે અને પછી તો બધી જ વસ્તુમાં ખૂબ જ હેલ્પપ્રૂફ છે અને ખૂબ જ માયાળું છે અને she just becomes like a family to us. Good evening, Roma Pithadiya. You are an excellent agent for the insurance and other items, and you always are ready to help everybody in need and no worry about anything else, but just try to help out the people who need them. Hi, Roma is so energetic and she's just keep going and she's very devoted to her job. She's very devoted to her people. So when she deal with them, she always behind you, stay behind all the way. Whenever you need it, she's always available 24 hours and 7 days, all the time. Anytime you can call her, and she always ready to help. No wonder she's very good at in her farms. Energetic. And we are very happy with her. I always admire her, the work she does, and I always like to tell people, be with her and just whatever your need is, just explain, and she's always be there. તમારું નામ? My name is Pithadiya. અને આ કયું ગ્રુપ છે આપણું? Senior, I'm speaking from the senior citizen plano group. Thank you. Thank you. હું ઈલા પરીખ બોલું છું. રોમાબેનને
ઘણા વખતથી ઓળખું છું. શી ઇઝ અ ફેન્ટાસ્ટિક લેડી અને આઈ લવ હર. ઇટ્સ માય રિયલી લવ ફ્રોમ માય હાર્ટ. And she gives really good service and always pleasant, smiling. રોમાબેન માટે તમને વાત કરવાની હતી. અમે એઝ અ મેટર ઓફ ફેક્ટ માય સેલ્ફ એન્ડ માય હસબન્ડ હેઝ બોટ ઇન્સ્યોરન્સ ફ્રોમ રોમાબેન. શી ઇઝ એક્સ્ટ્રીમલી હેલ્પફુલ. એટલે એમને બિઝનેસ મળે એટલા માટે નહીં, પણ તમને મદદ થાય એટલા માટે તમે રોમાબેન પાસે જાઓ. એ એટલું વ્યવસ્થિત બધું સમજાવશે અને કોઈ પણ પ્રશ્ન હશે એનો શાંતિથી સરસ તમારા બેનિફિટ માટેનો ઉકેલ તમને આપશે. તો તમને જો ઇન્સ્યોરન્સની કોઈ પણ જરૂરિયાત હોય તો ચોક્કસ રોમાબેન પાસે જ જજો. થેન્ક યુ. બોલો, રમાબેન પીઠડિયા. અમે જો કે એક શું કહેવાય રિલેટિવ થઈએ છીએ એ રીતે ઓળખીએ છીએ. અમારો ઇન્સ્યોરન્સ એમણે ઉતાર્યો છે અને અમને ઘણું સારું લાગે છે. અમને સારા બેનિફિટ છે. એ રોમાબેનનો પ્રોફરન્સ છે. ઓકે, બાય.